નજીકના દિવસોમાં આવનારા તહેવાર ઉત્તરાયણની ઉજવણી માટે અલગ અલગ તૈયારીઓ શહેરના માર્કેટમાં શરૂ થઈ ગઈ છે। બજારમાં રંગબેરંગી પતંગો વેચાવાની સાથે જ પતંગ રસિયાઓ માંજા અને પતંગની ખરીદી કરી રહ્યા છે, પરંતુ પતંગના દોરાના કારણે અબોલ પક્ષીઓ મરી જતા હોય છે। તેવા સંજોગોમાં પક્ષી બચાવો અભિયાન માટે વર્ષોથી કાર્ય કરતી સંસ્થા પ્રેમાળ જીવદયા સુરતની અલગ અલગ સ્કૂલોમાં પહોંચી છે અને બાળકોને પ્રોજેક્ટર દ્વારા સમજાવવામાં આવે છે કે કેવી રીતે ઉત્તરાયણમાં પતંગ ચગાવવાના કારણે નિર્દોષ પક્ષીઓના મૃત્યુ થાય છે અને સાથે જ કયા સમયમાં પતંગ ઉડાવી અને પક્ષીઓની રક્ષા કરવી તે અંગે પણ માહિતી આપી રહી છે। જે દિવસે આપણે ઉત્તરાયણ આપણા મોજ માટે મનાવીએ છીએ, પણ એમાં જે પક્ષીઓ હોય છે આપણા મોજમાં એમનું મૃત્યુ થઈ જાય છે અને એ પ્રોગ્રામ ખૂબ જ સરસ હતો। જે ટ્રસ્ટવાળા લોકો જે કાર્ય કરી રહ્યા છે એનાથી અમને ખૂબ જ વધારે શીખવા મળ્યું છે। આપણે આપણી મોજ માટે પતંગ ચગાવવા જોઈએ, એની ના નથી, પણ એનો બી કોઈ સમય હોવો જોઈએ કે સવારે 9 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી જ પતંગ ચગાવવા જોઈએ, કારણ કે 9 વાગ્યા પહેલાં જે પક્ષીઓ હોય છે તે પોતાની ખોરાકની શોધમાં બહાર નીકળે છે અને 6 વાગ્યા પછી તેઓ પોતાના ઘર તરફ પાછા જાય છે। પક્ષી બચાવોના સંદેશ સાથે આ પ્રોગ્રામમાં દીપજ્યોત શાળાના 400 જેટલા વિદ્યાર્થીઓએ પતંગ સવારે 9 વાગ્યાથી 6 વાગ્યા સુધી જ ચગાવીશું અને સાથે ઘાયલ પક્ષી દેખાય તો નજીકની બર્ડ હોસ્પિટલમાં લઈ જવાની પ્રતિજ્ઞા લીધી હતી। મકર સંક્રાંતિના દિવસે પતંગ નહીં ચગાવો અને જો ચગાવીશ તો સવારે 9 વાગ્યા પછી અને સાંજે 6 વાગ્યા પહેલા મારો ઉત્સવ પૂર્ણ જાહેર કરીશ। અમે બાળકોને એ સંદેશો આપ્યો હતો કે આપણે જે પતંગ ચગાવીએ છીએ અને કેટલાથી જાનહાનિ પક્ષીઓને થાય છે, એ માટે અમે સંદેશો આપ્યો કે સવારે 9 વાગ્યા પછી અને સાંજના જે પક્ષીઓ ઘરે પાછા જાય છે તો 6 વાગ્યા પહેલાં આ તમારો ઉત્સવ એક પૂરો કરી દઈએ અને ત્યાર પછી ઉત્સવ પૂરા કર્યા પછી એની જવાબદારી એ છે કે જે આપણે ટેરેસમાં આજુબાજુ જે ઝાડ છે, ઇલેક્ટ્રિકની તાર છે, તો એમાં જે દોરા ફસાયેલા છે એ દોરા ફસાયેલા એને નિકાલ કરી અને એક સારું એક કામ કરીએ કે જેથી બીજા પક્ષીઓ ફસાઈને ઘાયલ ન થાય। આ એક સંદેશો અમે દેવા નીકળ્યા છીએ બધાને। પક્ષી બચાવોના અવેરનેસ પ્રોગ્રામ દ્વારા ખબરછે.com પણ આપને એક અપીલ કરી રહ્યું છે કે સરકારની ગાઈડલાઇન્સ મુજબ સવારે 9 વાગ્યાથી 6 વાગ્યા સુધી જ પતંગ ચગાવીએ અને કોઈ ઘાયલ પક્ષી જોવા મળે તો માનવતા દાખવી નજીકની જીવદયા સંસ્થા અથવા તો બર્ડ હોસ્પિટલનો સંપર્ક કરી પક્ષીનો જીવ બચાવીએ। કેમેરામેન હેમંત વાળસુર સાથે અમિત રૂપાપરા, ખબરછે.com, સુરત।